Special provisions of insolvency. Hello and welcome to my channel Bcom Easy Learning. આજના વિડીયોમાં આપણે થોડીક એવી ઇમ્પોર્ટન્ટ ટર્મ્સ કે સ્પેશિયલ પ્રોવિઝન્સ છે જે એકાઉન્ટ્સમાં આપણે ફોલો કરવાની છે એ જોઈ લઈએ. સૌથી પહેલું છે વોલ્યુન્ટરી ટ્રાન્સફર. સમટાઇમ્સ insolvent with dishonesty transfers his property in the name of his friends or relatives and affect the interest of creditors. અમુક વાર છે જે ઇન્સોલ્વન્ટ છે એ એવું કરે કે એને ખબર હોય ઇન્સોલ્વન્ટ થવાનું છે તો એની પહેલાં જ એ એના ફ્રેન્ડને કે એના રિલેટિવને પ્રોપર્ટી ટ્રાન્સફર કરી દે તો એનાથી ક્રેડિટર્સને નુકસાન થાય, એને અફેક્ટ કરે ક્રેડિટર્સ, કેમ કે ઈ એસેટ જો કંપનીમાં હોય તો ક્રેડિટર્સને વધારે પૈસા મળી શકે એમ હોય. To cancel such transfer, necessary provisions are available in the Act. આવા ટ્રાન્સફરને કેન્સલ કરવા માટે અમુક પ્રોવિઝન્સ છે એ એક્ટમાં આપેલી છે. If insolvent has transferred any asset without any consideration before 2 years of his insolvency application, insolvency માટેની એપ્લાય કર્યું એના 2 વર્ષ પહેલાં કે એના જે 2 વર્ષનો ગાળો હોય આ ઇન્સોલ્વન્સીની ડે એમ કે એપ્લિકેશનની ડેટથી 2 વર્ષ આગળ એ ટાઈમમાં એને કોઈ પણ એસેટને કન્સિડરેશન વગર ટ્રાન્સફર કરી હશે, એટલે કંઈ પૈસા લીધા વગર કે કંઈ બીજા કંઈ રીઝન વગર એમ કે ટ્રાન્સફર કરી હશે તો એ છે such transfer will be treated as cancelled. એ ટ્રાન્સફરને કેન્સલ્ડ ગણી લેવામાં આવશે. The receiver can take possession of such asset. રિસીવર પાસે એનું પોઝેશન આવી જાય, એનું પોઝેશન એટલે એ એસેટની માલિકી પાછી રિસીવર લઈ લે છે, કેમ કે એનાથી ક્રેડિટર્સને લોસ થાય એમ હોય, એટલે એ આ ટ્રાન્સફરને કેન્સલ કરીને પોઝેશન પોતા પાસે લઈ શકે છે. Show assets in list E of statement of affairs. આવી કંઈ પણ અસેટ હોય એને સ્ટેટમેન્ટ ઓફ અફેર્સમાં લિસ્ટ ઈમાં લખવામાં આવે છે. એન્ડ ઇન ડેબિટ સાઇડ ઓફ ડેફિશિયન્સી એકાઉન્ટ. ડેફિશિયન્સી એકાઉન્ટની ડેબિટ સાઇડ એટલે કે પ્લસ સાઇડ લખવાનું. If the transfer of asset is done with consideration, then it will be treated as legal transfer. હવે આ એસેટ કોઈ પણ ઇન્સોલ્વન્ટે ટ્રાન્સફર કરી છે એના માટે એને પૈસા લીધા છે કે બીજી કંઈ પણ વસ્તુ કન્સિડરેશનથી આ એસેટને એને ટ્રાન્સફર કરી છે તો એને લીગલ ગણવામાં આવે છે. ફોલોઈંગ ટુ આર એક્સેપ્શન્સ ફ્રોમ ધ અબોવ રૂલ્સ. ઉપરના રૂલ જે આપણે જોયો એમાં એક્સેપ્શન છે. એસેટ ટ્રાન્સફર બિફોર મેરેજ ઓર ટ્રાન્સફર ઇન કન્સિડરેશન ઓફ મેરેજ. મેરેજના કન્સિડરેશનમાં જો આપી હોય ગિફ્ટમાં મેરેજમાં તો એ આમાં એક્ઝામ થઈ શકે છે. એ એસેટ રિસીવર છે એ પોતા પાસે ન લઈ શકે. When a person has transferred the asset with consideration and with clear intention, એની એક ક્લિયર ઇન્ટેન્શન અને કન્સિડરેશન સાથે ટ્રાન્સફર કરી હોય તો એ રિસીવર પાછું એનું પોઝેશન કે એ એસેટ પાછી ન લઈ શકે. નેક્સ્ટ છે fraudulent preference. The basic objective of Insolvency Act is to protect debtors and give justice to creditors. ઇન્સોલ્વન્સીનો બેઝિક ઓબ્જેક્ટિવ એટલે મેઇન ઓબ્જેક્ટિવ શું છે કે ડેટર્સને પ્રોટેક્ટ કરવા અને ક્રેડિટર્સને જસ્ટિસ આપવી. In insolvency situation, when debtor will give priority to few creditors with intention in lieu of other creditors, it is known as fraudulent preference. હવે ઇન્સોલ્વન્ટ છે જે
એ કોઈ ક્રેડિટર એમ કે જે અનસિક્યોર્ડ ક્રેડિટર્સ હોય કે આપણે ખબર છે પહેલાં પ્રેફરન્શિયલને આપવાના પછી અનસિક્યોર્ડને આપવાના કે પછી એક પ્રોપર ચેઇન હોય, એ ચેઇનમાં એક પ્રોપર વે હોય, એ વેમાં તમારે લો પ્રમાણે ક્રેડિટર્સને પૈસા આપવા પડે. પણ એ કોઈને પ્રેફરન્સ આપે, એનો ફ્રેન્ડ હોય કે રિલેટિવ હોય તો એને પહેલાં પૈસા આપી દે તો એને ફ્રોડ્યુલન્ટ પ્રેફરન્સ કહેવાય. If he pays amount to creditors with pressure, then it is not treated as fraudulent preference. હવે આ અમાઉન્ટ જો એને કોઈ પણ પ્રેશરમાં આવીને કે પે કરી હોય, ક્રેડિટરને પ્રેફરન્સ આપ્યો હોય, પહેલાં પે કરી દીધા હોય તો એને ફ્રોડ્યુલન્ટ ટ્રાન્સફર ન કહેવાય, ફ્રોડ્યુલન્ટ પ્રેફરન્સ ન કહેવાય. Fraudulent preference before 3 months of the date of insolvency application is void under the act. હવે જે દિવસે તમે એપ્લિકેશન કરો છો ઇન્સોલ્વન્સીની, એના પહેલાંના વિધિન 3 મંથ્સમાં તમે કંઈ પણ આવી રીતે પેમેન્ટ કર્યું હશે ફ્રોડ્યુલન્ટલી, કોઈને પ્રેફરન્સ આપ્યો હશે તો એ વોઇડ કરવામાં આવશે, એટલે એને કેન્સલ કરવામાં આવશે. નેક્સ્ટ છે લોન ઓફ ઇન્સોલ્વન્ટ વાઇફ. હવે એ જે ફર્મ છે કે જે ઇન્સોલ્વન્ટ છે એની વાઇફ પાસેથી એ બિઝનેસમાં કંઈ લોન આવી હોય તો શું કરવાનું? અ લોન ફ્રોમ વાઇફ ઇઝ એઝ્યુમ ટુ બી ગિવન ફ્રોમ હર પર્સનલ પ્રોપર્ટી ઇઝ સ્ત્રીધન. જો એની સ્ત્રીધન એટલે કે વાઇફ પોતે ઇન્કમ કરે છે, એ પોતે કમાય છે અને એના પૈસામાંથી જો લોન આપી હશે તો then her position is like of unsecured creditors. તો એને અનસિક્યોર્ડ ક્રેડિટર્સ ગણવામાં આવશે સ્ત્રીધનમાંથી, કે એટલે એની પર્સનલ પ્રોપર્ટી એની પોતાની ઇન્કમમાંથી આપી હશે તો. ઇન કેસ ઇટ ઇઝ proved that loan has been given by wife out of the money given to her husband, given to her by the husband, then her possession is not at par with the creditors. જો એમ કે હસબન્ડ પોતાની વાઈફને પૈસા આપતો હોય કે એક્સપેન્સીસ કરવા માટે, એમાંથી એને જો કંઈ લોન આપી હોય તો એને ક્રેડિટર ન ગણવામાં આવે, કેમ કે એ પૈસા હસબન્ડના જ છે, વાઈફના નથી. અને હસબન્ડના પૈસા તો એને બિઝનેસમાં ઇન્સોલ્વન્ટ થાય ત્યારે ક્રેડિટર્સને આપવા જ પડે. ધ અમાઉન્ટ ઓફ કન્ટ્રીબ્યુશન in such case taken as the capital of the proprietor. એને કેપિટલ જ ગણવામાં આવે પ્રોપ્રાઇટરની, એટલે કે એ જે ઇન્સોલ્વન્ટ છે એની કેપિટલ ગણી લેવામાં આવે ને એને બિઝનેસ માટે યુઝ કરવામાં આવે. આ 3 ઇમ્પોર્ટન્ટ હતા પ્રોવિઝન્સ જે આપણે सम्सમાં યુઝ થાય છે. તો અહીંયા આપણો આ વિડીયો કમ્પ્લીટ થાય છે. હવે કંઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ કરજો, હું સોલ્વ કરવાની ટ્રાય કરીશ. થેન્ક્સ ફોર વોચિંગ.